હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું મગજના લાડુ. તો દશેરા આવે છે, નવરાત્રિ આવે છે, ગણેશ ઉત્સવ પણ આવે છે અને દિવાળી પણ આવે છે. ગેસ્ટ માટે તમે મગજના લાડુ બનાવી શકો છો અને મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો, જરા પણ બગડશે નહીં. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ ચણાનો લોટ છે, કરકરો લોટ લેવાનો છે, 3 કપ લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ 2 કપ છે, આ 3 કપ આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. આપણે દૂધ અને ઘી ગરમ કરવાના છે. તમે અડધો કપ દૂધ લીધું છે. ગરમ કરી અને ધાબો દેવાનો છે ચણાના લોટમાં. દૂધ અને ઘી ગરમ કરવાનું છે અને આપણે ચણાના લોટમાં ધાબો દેવાનો છે. એટલે આપણે દૂધ ને ઘી ગરમ થઈ ગયા છે, આપણે ચણાના લોટમાં મિક્સ કરી દઈએ. તો આ ઘી ને દૂધ છે એ ગરમ છે, એ આપણે આમાં એડ કરી અને એને એકદમ મિક્સ કરી અને તો આવી રીતે આપણે એકદમ મિક્સ કરી દેવાનું છે. અને પછી આંક છે, આ ઘઉંનો આંક છે, આવી રીતે આંક લેવાનો છે. આપણે એને ચાળી લેવાનો છે. તો આવી રીતે આપણે એકદમ સરસ ચાળી લેવાનું છે. તો આપણે એકદમ સરસ ચડાઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ કરકરો એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે એને શેકી લેવાનો છે ઘીમાં. તો ફ્રેન્ડ્સ, આપણે એક પેન લેવાનું છે, ત્યાં 250 ગ્રામ ઘી છે. આવી રીતે ગરમ કરવા મૂકવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ ગરમ કરી લઈશું. તો હવે આ લોટ છે ચણાનો, આપણે ધાબો દીધેલો એ આપણે આમાં એડ કરશું. એકદમ ધીમા ગેસે આપણે લોટને શેકવાનો છે સરસ રીતે. જો 2 કપ તમારે ચણાનો લોટ હોય, તમારે 1 કપ જ ઘી એડ કરવાનું, અડધું જ ઘી એડ કરવાનું. તમારો મગજના લાડુ એકદમ સરસ થશે. હવેલીમાં સ્વામિનારાયણના મંદિરે જેમ થાય છે એવી રીતે જ આ થશે. તો ફ્રેન્ડ્સ, તમારે છે ને હલાવતું રહેવાનું છે જ્યાં સુધી ઘી છૂટું ના પડે એમાંથી, ત્યાં સુધી તમારે હલાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, લોટ શેકાઈ ગયો છે સરસ રીતે, સુગંધ પણ બહુ સરસ આવે છે અને ઘી પણ બરાબર છે. જો તમને ઓછું લાગે તો તમે આમ 1 ચમચી એડ કરી શકો છો, પણ એટલું ઇનફ છે. પછી આપણે એમાં હજી બુરું ખાંડ એડ કરશું એટલે સરસ રીતે લાડુ વળાઈ જશે. તો ફ્રેન્ડ્સ, હું તો આછો ગુલાબી આવી રીતે શેકું છું. ઘણા લાલ કલર પણ વધારે શેકે છે લોટને, પણ હું તો જે હવેલીમાં અને સ્વામિનારાયણ મંદિરે બને છે એવી જ હું લાડુની ઘરે બનાવું છું, એટલે એનો કલર આવો જ હોય છે. એટલે હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને 1 કલાક 2 કલાક ઠરવા દઈશું. તો આપણે મગજની ધાબો દીધેલો છે અને દાણો શેકેલો છે, એ ઠરી ગયો છે, એકદમ ઠંડો થઈ ગયો છે. તો આપણે એમાં હવે એલચી પાવડર એડ કરશું. તો 1 ચમચી આપણે એલચી પાવડર એડ કરવાનો છે. મિક્સ કરી લઈશું.
જો તમને વધારે ફ્લેવર વધારે ભાવતી હોય તો તમે વધારે 1 ચમચી એડ કરી શકો છો. મિક્સ થઈ ગયું છે. આ બુરું ખાંડ છે. તો ફ્રેન્ડ્સ, હું આની લિંક છે ને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. ત્યાં જઈને તમે મારો વિડીયો જોઈ શકો છો કે આપણે બુરું ખાંડ કેમ બનાવી. તો ફ્રેન્ડ્સ, આપણે આમાં એડ કરી દઈએ. તો 1 કપ મેં બુરું ખાંડ એડ લીધું છે, એ આપણે એડ કરી દઈએ. જો તમે વધારે ગળ્યું ખાતા હો તો તમે વધારે એડ કરી શકો છો. આવી રીતે બધા જ લાડવા આપણે વાળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ બધા લાડવા આપણા વળાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ દાણેદાર આપણા લાડુ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે મારા લાડુ જોયા, એકદમ મસ્ત ક્રિસ્પી અને ટેસ્ટી બન્યા છે. એલચીનો ટેસ્ટ પણ બહુ મસ્ત એમાં આવે છે અને આવી રીતે એકદમ દાણેદાર બને છે. તમે જો મારી રીતથી બનાવશો ને તો એકદમ સરસ લાડુ બનશે. અને મને કોમેન્ટ કરજો કે તમારા લાડુ કેવા બન્યા છે. તો આવી રીતે મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.